theory. So very, very important time. We are live. Let me share the screen. 3, 2, 1, and 0. Is my screen visible? Yes. Let us start with the prayers. Om Agnana Timirandasya Jnananjana Salakaya Chakshurunmilitam Yena Tasmai Shri Guruve Namaha. Shri Chaitanya Manobhishtham Sthapitam Yena Bhutale Swayam Rupa Kadamahyam Dadati Swapadantikam Vandeham Shri Guru Shri Uttapadakamalam Shri Gurum Vaishnavanscha Shri Rupam Sagrajatam Sahagana Raghunathanvitam Tam Sajivam Sadvaitam Savadutam Parijana Sahitam Shri Krishna Chaitanya Devam Shri Radha Krishna Padan Sagana Lalitan Shri Vishakhan Vitanscha. Good morning. Hey Krishna Karuna Sindho Dinabandho Jagatpate Gopesha Gopika Kanta Radha Kanta Namostute Tapta Kanchana Gaurangi Shri Radhe Vrindavaneshwari Vrishabhanu Sute Devi Pranamami Haripriye Vancha Kalpatarubhyascha Kripa Sindhubhya Evacha Patitanam Pavanebhyo Vaishnavebhyo Namo Namo. अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरु देव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने. नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम धारिणे. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. मारो वॉइस ऑडिबल છે પ્રભુ? હા પ્રભુજી. ઓકે, થેન્ક યુ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 जन्माद्यस्य यतोऽन्वयादितरतस् चार्थेषु अभिघ्नस्वराट्. जन्माद्यस्य यतोऽन्वयात् इतरतः चार्थेषु अभिघ्नस्वराट्. गुड मॉर्निंग. तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति सूरयः. तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति सूरयः.
तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि निर्मत्सराणां सताम् हरे कृष्ण ब्लैक पड़े से कहीं हाँ प्रभु जी धर्मः प्रोजित धर्म प्रोजित कैतवोपत परमो निर्मत्सर धर्मः प्रोजित कैतवोऽत्र परमो निर्मत्सराणां वॉइस ब्रेक तापत्रयोन्मूलनम् वेद्यं वास्तवं वस्तु शिवतम् तापत्रयोन्मूलनम् અમરીશ પ્રભુ આવે છે અવાજ હા હવે આવે છે બ્રેક થાય છે પ્રભુજી લેટ મી ટ્રાય લાસ્ટ ટાઈમ નહીં તો તમે લીડ કરજો શ્રીમદ ભાગવતે મહામુનિ કૃતે કિમ વા પરૈરીશ્વરઃ श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः सद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् सद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिः निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखादमृतद्रव संयुतम् निगमकल्पतरोर्गलितं फलम् मुखादमृतद्रवसंयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकाः भुवि भावुकाः पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकाः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं व्यासं हरे कृष्ण देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये शृण्वतां स्वकथाः कृष्णः
ભગવંતા પુણ્ય શ્રવણ કીર્તન ગુણવતાः स्वकथाः कृष्ण पुण्या श्रवणकीर्तनः રમેશ હૃદયંતસ્તોય ભદ્રાણી વિધુનોતિ સુરેક્ષિતામ हृदीयन्तस्थो ह्यभद्राणि નષ્ટપ્રાયેષ્વ અભદ્રેષુ હૃદયંત સોહ્ય ભદ્રાણી વિધુનોતિ બોલો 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 हृदीयन्तस्थो ह्यभद्राणि सुरीर्षिता હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુ. હા લેટ મી ટ્રાય લાસ્ટ વન નષ્ટ પ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા नष्टप्रायेष्वभद्रेषु नित्यं भगवतसेवया ગયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ઠિકી भगवती उत्तमश्लोके ભક્તિ ભવતી નૈષ્ઠિકી યસ પ્રભુ આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ. આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હેમા મોદી માતાજી, મંદાકિની કરુણા માતાજી, કીર્તિમાન સચિપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસિયા માતાજી, કિંજલ કોહલી માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોહિલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયશ્રીબેન પટેલ માતાજી, કલાવતી કરુણાદાત્રી માતાજી, નીતુ જરીવાલા માતાજી, હિરણમયી કેશવી માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, નેહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, હિના મેવાડા માતાજી, રમેશ પટેલ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, કોમલ માતાજી, ઈલા સોની માતાજી, જ્યોતિ નાકરાણી માતાજી, વેદાંશ નાકરાણી પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, શોભના માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, દર્શના રાજગોર માતાજી, રાજેન્દ્ર સોની પ્રભુજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, સૌભક્તિ શ્રીયા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, રંજન પ્રજાપતિ માતાજી, રૂપલ ભાનુશાલી માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, સ્વાતિ વ્યાસ માતાજી, અતુલા માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, સુલોચના શુક્લા માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, ઉષાબેન માતાજી, ભૂપત મોરડિયા પ્રભુજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, માવજીભાઈ ભાલ્યા માતા પ્રભુજી, મીરા ભટ્ટ માતાજી, અર્ચના દવે માતાજી, બીએમ વાઘેલા માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી, મીનાબેન માતાજી, સ્વાતિ કક્કર માતાજી, ભાવના માતાજી, નિકિતા મોદી માતાજી, ટોટલ 60 હતા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ અવાજ આવે છે પ્રભુજી હા પ્રભુજી. ધન્યવાદ ધન્યવાદ પ્રભુ તમારી હા હમણાં થોડી વારમાં સ્ટેબલ થઈ જશે એવું મને લાગે છે કારણ કે હું સ્ટેબલ થઈ જઈશ એટલે નેટવર્ક સ્ટેબલ થશે સો ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે સોરી ફોર ધ ડિસ્ટર્બન્સ વિલ સ્ટ્રેટ અવે ગો ટુ ધ ભાગવતમ ગઈકાલે જે શ્લોક બોલાયો હતો તે શ્લોક જેમણે ન બોલાવ્યો હોય તેઓ બોલાવી શકે છે ઓર અધરવાઇઝ
આપણે સીધા શબ્દાર્થ તરફ જઈશું. શબ્દાર્થ બાકી હતા ને પ્રભુ? પછી બધું લેવાય કીધું, સમજૂતી જ બધું બાકી. પતી ગયું. હા, હરી બોલ. ગ્રેટ. તો લેટ અસ સ્ટાર્ટ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 17મો અધ્યાય. શ્લોક નંબર કેટલામાં આવે છે પ્રભુ? ઇટ ઇઝ 37. 37 લેવાનું છે. બરાબર છે. 30 નું પતી ગયું હતું, 37 બોલાવવાનો બાકી છે. હા, અને એક જ મિનિટ. આઈ વિલ જસ્ટ ટેક અ સીટ. ધેન network will be also all right. Okay. હરે કૃષ્ણ. અવાજ આવે છે? હરે કૃષ્ણ. હા પ્રભુ. ઓકે, ચાલો. Let us start. I will share the screen. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 17મો અધ્યાય શ્લોક નંબર 37. Let me share the screen. Three, two, one, start. સ્ક્રીન દેખાય છે પ્રભુ મારી? હા પ્રભુ. ઓકે, ચાલો. 37મો શ્લોક બોલશું આપણે. તન્મે ધર્મ ભૃતામ શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસી. તન્મે ધર્મ યત્રૈવ નિયતો વત્સ્ય આતિષ્ઠમ यत्रेव नियतो वत्स्य શાસનમ તન્મે ધર્મ ભૃતામ શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસી. તન્મે ધર્મભૂતા શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસી. યત્રૈવ નિયતો વત્સ્ય આતિષ્ઠમ સ્તેનુશાસનમ. યત્રેવ નિયતો વત્સ્ય આતિષ્ઠં તેનુશાસનમ. તન્મે ધર્મ ભૃતામ શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસી. તન્મે ધર્મભૂતાં શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસી. યત્રૈવ નિયતો વત્સ્ય આતિષ્ઠમ સ્તેનુશાસનમ. યત્રેવ નિયતો વત્સ્ય આતિષ્ઠં તેનુશાસનમ. કે બધા જ શબ્દ સહેલા છે. નિર્દેશ તું મરહસી એક ધ્યાન રાખવાનું છે. અને આતિષ્ઠમ સ્તેનુશાસનમ. યસ પ્રભુજી, પ્લીઝ સ્ટાર્ટ. તન્મે ધર્મ ભૃતામ શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસી. તન્મે ધર્મભૂતાં શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસી. યત્રેવ નિયતો વત્સ્ય
आतिष्ठस्तेऽनुशासनम् यत्रैव नियतो वत्स्य आतिष्ठं स्तेनुशासनम् तन्मे धर्मभूतां श्रेष्ठ स्थानं निर्देष्टुमर्हसि तन्मे धर्मभूतां श्रेष्ठ स्थानं निर्देष्टुमर्हसि यत्रैव नियतो वत्स्य आतिष्ठं स्तेनुशासनम् यत्रैव नियतो वत्स्य आतिष्ठं स्तेनुशासनम् तन्मे धर्मभृतां श्रेष्ठ स्थानं निर्देष्टुमर्हसि तन्मे धर्मभूतां श्रेष्ठ स्थानं निर्देष्टुमर्हसि यत्रैव नियतो वत्स्य आतिष्ठं स्तेनुशासनम् यत्रैव नियतो वत्स्य आतिष्ठं स्तेनुशासनम् तन्मे धर्मभूतामशिष्ट स्थानं निर्दिष्टुमर्हसि तन्मे धर्मभृतां श्रेष्ठ स्थानं निर्देष्टुमर्हसि तत्रैव नियतो वच्य आतिष्ठं स्तेनुशासनम् यत्रैव नियतो वत्स्य आतिष्ठं स्तेनुशासनम् माताजी तन्मे धर्मभृतां श्रेष्ठ स्थानं निर्देष्टुमर्हसि तन्मे तन्मे धर्मभृतां श्रेष्ठ स्थानं स्थानं निर्देष्टुमर्हसि यत्रैव नियतो वत्स्य आतिष्ठं स्तेनुशासनम् यत्रैव यत्रैव नियतो नियतो वत्स्य आतिष्ठं स्तेनुशासनम् तन्मे धर्मभृतां श्रेष्ठ स्थानं निर्देष्टुमर्हसि धर्मभूतां श्रेष्ठ स्थानं निर्देष्टुमर्हसि यत्रैव અમરીશ પ્રભુ શેર કરી શકશો પ્લીઝ? यत्रैव नियतो वत्स्य आर्तिष्ठं स्तेनुशासनम् यत्रैव नियतो वत्स आतिष्ठं स्तेनुशासनम् तन्मे धर्मभृतां स्थानं निर्देष्टुमर्हसि
તન્મે ધર્મભૂતાં શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસि. તન્મે ધર્મભૃતાં શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસि. તન્મે ધર્મભૂતાં શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસि. યત્રેવ નિયતો વત્સ્ય આતિષ્ઠે અનુશાસનમ. યત્રેવ નિયતો વત્સ્ય આતિષ્ઠં તેનુશાસનમ. તન્મે ધર્મભૃતાં શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસि. તન્મે ધર્મભૂતાં શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસि. યત્રેવ નિયતો વત્સ્ય આતિષ્ઠં તેનુશાસનમ. યત્રેવ નિયતો વત્સ્ય આતિષ્ઠં તેનુશાસનમ. ધર્મભૂતાં શ્રેષ્ઠ સ્થાનં નિર્દેષ્ટુમર્હસि. તન્મે ધર્મભૂતાં શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસि. યત્રેવ નિયતો વત્સ્ય આતિષ્ઠન્તે અનુશાસનમ. યત્રેવ નિયતો વત્સ્ય આતિષ્ઠં તેનુશાસનમ. તન્મે ધર્મભૃતાં શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસि. તન્મે ધર્મભૂતાં શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસि. યત્રેવ નિયતો વત્સ્ય આતિષ્ઠં તેનુશાસનમ. યત્રેવ નિયતો વત્સ્ય આતિષ્ઠં તેનુશાસનમ. તન્મે ધર્મભૂતાં શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસि. તન્મે ધર્મભૂતાં શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસિ. યત્રેવ નિયતો વસ્ય આતિષ્ઠં તેનુશાસનમ. યત્રેવ નિયતો વત્સ્ય આતિષ્ઠં તેનુશાસનમ. તન્મે ધર્મભૃતાં શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસિ. તન્મે ધર્મભૂતાં શ્રેષ્ઠ સ્થાનમ નિર્દેષ્ટુમર્હસि. તત્રેવ નિયતો વત્સ્ય આતિષ્ઠં તેનુશાસનમ. યત્રેવ નિયતો વત્સ્ય આતિષ્ઠં તેનુશાસનમ. હરે કૃષ્ણ. મારો અવાજ આવે છે પ્રભુ? હા પ્રભુજી. હા પ્રભુજી આવે છે. પ્રભુજી આવે છે પ્રભુ. તો શબ્દ
તેટલા માટે. તત તેટલા માટે. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ હરે કૃષ્ણ. મેં મને મેં મને મને મેં મને હરે કૃષ્ણ. અવાજ આવે છે? હવે આવ્યો પ્રભુજી. પણ શબ્દાર્થ લીધા કે બાકી? બાકી છે. બાકી છે પ્રભુજી. બાકી છે. બાકી છે તો અચ્છા. ધર્મ પાલકોમાં ધર્મભૂતામ ધર્મપાલકોમાં બાળકોમાં I think somebody should take it. શરદ વ્યાસ પ્રભુ હરે હા કૃષ્ણ. પ્રભુ લઈ લો. હા. શ્રેષ્ઠ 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 સ્થાનમ સ્થાન સ્થાનમ સ્થાન નિર્દેષ્ટુમ નક્કી કરવા માટે નિર્દેષ્ટુમ નક્કી કરવા માટે અર્હસી લાયક છો અર્હસી લાયક છો યત્ર જ્યાં યત્ર જ્યાં એવ નક્કી એવ નક્કી નિયતઃ હંમેશા નિયતઃ હંમેશા વત્સયે રહી શકીશ રહી શકીશ અતિષ્ઠન હંમેશા રહેલા અતિષ્ઠમ હંમેશા રહેલા તે તમારા તે તમારા અનુશાસનમ શાસનમાં શાસનમાં અનુવાદ લઈ લો પ્રભુજી. અનુવાદ ભાઈ પ્રભુપાદ શ્રી પ્રભુપાદ કી જય. એટલા માટે હે ધર્મ પાલકોમાં શ્રેષ્ઠ, મારા માટે કૃપા કરીને કોઈ સ્થાન નક્કી કરો કે જ્યાં હું તમારા શાસનમાં સદાય રહી શકું. હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુ. ભાવાર્થ લીધો? ના ભાવાર્થ લઈ લો. લઈ લો. ભાવાર્થ શ્રી લીલા પ્રભુપાદ શ્રી લીલા પ્રભુપાદ કી જય. જય. કલીએ મહારાજ પરીક્ષિતને ધર્મ પાલકોમાં શ્રેષ્ઠ તરીકે સંબોધ્યા, કારણ કે જે પોતાને શરણે આવ્યો હતો તેનો વધ રાજાએ ન કર્યો. શરણે આવેલા જીવને સર્વ પ્રકારનું રક્ષણ આપવું જોઈએ, પછી ભલે ને તે દુશ્મન હોય, એ ધર્મ છે. અને જે પરમેશ્વરને શરણે આવે છે એક દુશ્મન તરીકે નહીં પણ એક નિષ્ઠાવાન સેવક તરીકે તેને ભગવાન તરફથી કેવું રક્ષણ અપાય છે તેની આપણે કલ્પના કરી શકીએ છીએ. ભગવાન શરણે આવેલાનું બધા પાપોથી અને પાપ કર્મોના બધા પરિણામથી રક્ષણ કરે છે. ભગવદ્ ગીતા અધ્યાય 18.66. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે
શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામને નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયને ગૌર કથા ધામદાય નગર ગ્રામ તારિણે નમો વિષ્ણુ પાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામને નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે શ્રીલા પ્રભુપાદ કી જય. હવે અવાજ ક્લિયર છે પ્રભુ? હરે કૃષ્ણ. હા પ્રભુજી. ક્લિયર આવે છે. થેન્ક યુ. સો 36મા શ્લોકની પણ ચર્ચા બાકી હતી અને આજે 37મો પણ બંને ભેગા થઈ ગયા છે અને અહીંયા આગળ કલીર વાચ કરીને શરૂઆત થઈ છે. જો બહુ જ મહત્વની વાત છે કે એક ઓપોર્ચ્યુનિટી આપવામાં આવે. whoever he is an opportunity should be given. અને એને બોલવાની એક તક આપવામાં આવે, એને સુધારવાનો અથવા તો એનો રસ્તો કરવાનો એક મોકો આપવામાં આવે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ, રાઈટ? અને ખાસ કરીને જ્યારે શરણે આવે ત્યારે તો ખાસ આપણે જ્યારે કૃષ્ણ કોન્શિયસનેસમાં આવીએ આપણને લાગે કે ભાઈ અત્યાર સુધી જીવન કેવી રીતે ગયું હતું પણ હવે મને ખબર પડી છે જીવન કેમ જીવવું જોઈએ. અને ત્યારે આપણને અચાનક એવું લાગે કે આપણે સામા પ્રવાહે ચાલી રહ્યા છીએ. સામા પ્રવાહે ચાલવું એટલે શું? ગોઈંગ અગેન્સ્ટ ધ વિન્ડ મીન્સ બધા જ આખી દુનિયા એક દિશામાં ચાલે અને આપણને લાગે કે આપણે કદાચ અલગ ચાલી રહ્યા છીએ. એવું કેમ લાગે છે? રાઈટ. અને ઘણા બધા લોકો કે ભક્તો જે છે કૃષ્ણ કોન્શિયસનેસમાં આપણને જોવા મળે અને આપણને આપણી જે ક્રિટિક્સ નેચર હોય આપણે એના કારણે આપણે એમના વાણીમાં કે વર્તનમાં ક્યાંક દોષ પણ દેખાય, રાઈટ? બટ ધેન હિયર ઇટ ઇઝ અ ડાયરેક્શન. પ્રભુપાદને એક વખત એક પત્રકાર પૂછે છે, રાઈટ, કે કૃષ્ણ કોન્શિયસનેસમાં આટલા બધા લોકો જોડાય છે, બહુ આશ્ચર્ય લાગે છે. તો પ્રભુપાદ કહે છે કે ફેક્ટ કહું તો ઘણા બધા જોડાય છે, ઘણા બધા જે છે એ ડ્રોપ થાય છે, પણ જોવાનું એ છે કે ઘણા બધા ટકી પણ શકે છે. અને પ્રભુપાદ વોઝ વેરી ક્લિયર ટુ ગીવ એન ઓપોર્ચ્યુનિટી, તક આપવા માટે. એટલે આપણે પણ ટોલરેટ કરવું જોઈએ અને તક આપવી જોઈએ. કોઈ પણ ડિવોટી હોય, ઇવન નવા હોય, ક્યારેક ભૂલ થાય અને ઇવન કંઈક ખામી પણ હોય. દાખલા તરીકે આપણી ગઈકાલે વાત થતી હતી કે નશો, રાઈટ? કોઈને ચા ન છૂટતી હોય, કોઈને કોફી ન છૂટતી હોય, કોઈને તમાકુ ન છૂટતું હોય, રાઈટ? કોઈને સિગરેટ ન છૂટતી હોય. અને ઘણા બધા આપણા ગુજરાતમાં તો એવા લોકો ઓછા, પણ ઇવન બહાર પણ ઘણા બધા લોકો જેમને માંસાહાર ન છૂટતું હોય અથવા મદિરાપાન ન છૂટતું હોય. બની શકે ને, ઇટ મે હેપન. બટ ધેન વી હેવ ટુ બી ટોલરેટિવ. આપણી સાથે આવે, કીર્તન કરે, જપ કરે અને આપણે એમને કહેતા પણ રહેવું જોઈએ કે ભાઈ ધીસ ઇઝ નોટ રાઈટ, યુ શુડ લીવ ઇટ. એન્ડ વન ડે ડેફિનેટલી દે વિલ લીવ ઇટ. બરાબર? પણ એમને ચાન્સ આપવો જોઈએ, તક આપવો જોઈએ. નહીં, આ તો આવા છે. દાખલા તરીકે મોટા ભાગે એવું થાય કે કુટુંબોમાં ઘર્ષણ ઊભું થાય એ યોગ્ય નથી, રાઈટ? દાખલા તરીકે માતાજી છે કૃષ્ણ કોન્શિયસ હોય ને પ્રભુજી કૃષ્ણ કોન્શિયસ ન હોય, સો ઇટ બી. વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ કે આપણને જે મળ્યું છે એ બહુ જ અણમોલ રત્ન છે, રાઈટ? બધાને ન મળી શકે, પણ એનો મતલબ એવો નથી કે જેની પાસે આ રત્ન નથી એનો તિરસ્કાર કરવો કે એને દુઃખ પહોંચાડવું, રાઈટ? એને આનંદ થવો જોઈએ કે હું કેવી વ્યક્તિ સાથે રહું છું, રાઈટ? સામેવાળી વ્યક્તિને. અને ધીરે ધીરે એના પણ હૃદયમાં પરિવર્તન આવી શકે. વી હેવ ટુ ટોલરેટ, વી હેવ ટુ ગીવ એન ઓપોર્ચ્યુનિટી, રાઈટ? તક આપવી જોઈએ, ડેફિનેટલી તક આપવી જોઈએ. અને ઘણી વાર એવું બને કે ઇવન ડિવોટી હોય, ઘણી વાર he falls down, but then there should be a chance should be given to come back to Krishna consciousness. પ્રભુપાદના ટાઈમમાં એક વખત એવું બન્યું કે પ્રભુપાદ ને એક પત્ર આવ્યો કે એક ડિવોટી ફોરેનમાં જેને કહેવાય કે એક પોઝિશન આપવામાં આવી હતી, રાઈટ, એ દેશમાં. અને એ વ્યક્તિ જે છે એનું ફોલ ડાઉન થાય છે. તો ઘણા બધા બીજા ભક્તો હોય છે, એ કહે છે કે આમ છે તેમ છે, બદલી નાખો એમને. પ્રભુપાદ થોડો ટાઈમ લે છે, going above GBC also and tries to give some time. Anyway, person is replaced. But then when Prabhupada met them, Prabhupada said કે
you see, Maya is so powerful and there may be some fall down, but તમે એની નાલેશી કરશો, તમે એને ગમે તેમ કહેશો, you are closing a door for him forever. મે બી સનાતન સમય સુધી કદાચ એને પાછા ફરવાની તક નહીં મળે. એને મનુષ્ય જીવન મળવું એ જ 84 લાખ યોની પછી આપણને આ કેવી મહામૂલી તક છે. એમાંય કૃષ્ણ કોન્શિયસનેસ, ભગવાનનું હરે કૃષ્ણ મહામંત્ર જપવા મળવો, ભગવદ્ ગીતા ભાગવતમનું અધ્યયન કરવા મળવું, વેરી રેર, રાઈટ? અને કે તમે એને એવું ન કરો, એવું ન કહો કે જેથી એના બારણા જ બંધ થઈ જાય પાછા આવવાના. This is a very great example, Prabhupada said, that has been established. એવું નથી કે ક્વોલિટી સાથે કોમ્પ્રોમાઇઝ કરવાની છે. એ વ્યક્તિને હાથ પકડીને ઊંચા લઈ આવવાના છે. આપણી સાથે જે કોઈ પણ હોય એ એટલીસ્ટ હરે કૃષ્ણનો જપ કરતા થાય. ચાલો ઇમિડિયેટલી ઇફ હી કેન નોટ લીવ એનીથિંગ, લેટ હિમ એડ સમથિંગ, રાઈટ? આપણે લેવલ 1 માં કહીએ છીએ, રાઈટ? અને જપ પણ કરાવીએ છીએ ક્લાસ પૂરો થતા પહેલા કે મીન્સ ક્લાસના એન્ડમાં કે શરૂઆતમાં. વાય? જસ્ટ એડ સમથિંગ ઇફ યુ કાન્ટ રિમૂવ સમથિંગ. We have to tolerate. પરીક્ષિત મહારાજ કલીને ટોલરેટ કરે છે, એને તક આપી છે બોલવાની. This is very important point. આપણે આપણા જીવનમાં કોઈના પણ વ્યક્તિના વર્તન પ્રત્યે, વાણી પ્રત્યે આપણું રિએક્શન એવું ન હોવું જોઈએ કે જે એના માટે આપણા કૃષ્ણ કોન્શિયસનેસમાં આવવાના દરવાજા બંધ કરી દે. કે ઓ પેલા તમે કહો છો કે ઇસ્કોન છે, કૃષ્ણ કોન્શિયસ છે, પણ એ લોકો તો બહુ જ જેને કહેવાય રિજિડ છે. મે બી આપણે આપણી ઉપર એકદમ સખત થઈ શકીએ કે નહીં આમ નહીં આમ કરવાનું, પણ દેન ફોર અધર્સ વી હેવ ટુ ટોલરેટ. અને પરીક્ષિત મહારાજ ઇઝ એલાઉઇંગ કલી ટુ સ્પીક સમથિંગ. અને કલી બોલે છે, જુઓ કેવા શબ્દો છે, હે રાજન, આપની આજ્ઞાથી જો કે હું ગમે ત્યાં રહીશ તો પણ હું જ્યાં નજર કરીશ ત્યાં ધનુષ્ય બાણ ધારણ કરેલા એવા આપને જ જોઈશ. કેટલું સરસ. This is also an example for all of us how to convey our shortfalls and how it helps to be in association of our devotee. પેલું સરસ એક ચૈતન્ય ચરિતામૃતનું સૂત્ર છે ને, સાધુ સંગ સાધુ સંગ સાધુ સંગ હૈ, લવ માત્ર સાધુ સંગ ખાલી જગ્યા પૂરો સબ શાસ્ત્ર કહે સર્વ સિદ્ધિ હૈ. સર્વ સિદ્ધિ હૈ. લવ માત્ર એટલે કે ક્ષણ માત્ર. વેરી નાઇસ. પરીક્ષિત મહારાજ જેવા મહાભાગવતને કલી મળ્યો છે અને કલી કહે છે કે હું ક્યાંય પણ રહીશ, હું આપને જોઈશ. કેટલું સરસ શબ્દ છે. મહારાજ પરીક્ષિત આખી દુનિયા ઉપર સમગ્ર ધરતીના સમ્રાટ હતા અને ગમે ત્યાં રહેશે તો પણ રાજાનો મિજાજ તો આવો જ રહેશે. પ્રભુપાદ બહુ સરસ લખે છે, રાજાનો મિજાજ તો જોવો જ પડશે. હવે કે તમે મારા રાજ્યમાંથી નીકળી જાઓ, પણ રાજ્યનો સીમાડો જ નથી. રાજ્ય અનંત છે, આખી પૃથ્વી પર એમનું સામ્રાજ્ય છે. અને કલી તો ઉત્પાત મચાવવા માટે જ નિર્માયેલો હતો. અને મહારાજ પરીક્ષિત કેવા છે? ઉત્પાત મચાવનારાઓને ડારવા માટે જ હતા. તો એકચ્યુઅલી તો કલીને ત્યાં મારી દે વધારે સારું હતું એવું પ્રભુપાદ કહે છે. પરંતુ શરણે આવેલો જીવ હતો એટલે એના વિષયમાં ઘટતું કરવાનું રાજાના. અને પછી કલી કહે છે કે હે ધર્મપાલકોમાં શ્રેષ્ઠ, ધર્મભૃતામ શ્રેષ્ઠ, બધા જ ધર્મપાલકોમાં તમે શ્રેષ્ઠ છો. તો એ કે પોતાના રાજ્યમાં ન્યાય નથી થવા દેતા અને એના માટે તલવાર લઈને મારવા તૈયાર થઈ જાય. અને બીજું શું કે શરણે આવેલાને બંને એક્શન એવી છે કે બંને ધર્મપાલકોમાં શ્રેષ્ઠ હોય એ જ આ એક્શન લઈ શકે. એટલે કહે છે કે તમારે દરેક પ્રકારનું રક્ષણ શરણે આવેલાને આપવું જોઈએ. અને પ્રભુપાદ 18.66 નો રેફરન્સ આપે છે. કયો શ્લોક છે? ભગવદ્ ગીતાના 18મા અધ્યાયનો 16મો 66મો શ્લોક. પરિત્યજ્ય મામેકમ અહમ તમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. આ શ્લોક એકચ્યુઅલી એક બહુ જ મોટી આશાનું કિરણ છે, રાઈટ? કલી જેવી રીતે શરણે ગયો છે અને કલીને દેહાંત દંડમાંથી મુક્તિ મળી છે. આપણા બધામાં પણ ઘણા બધા કલીના દોષો છે. ઘણી વાર એવું હોય કે મને મારા દોષ ના દેખાય, પણ જયારે આપણે અરીસામાં જોઈએ એટલે કે આપણે કોઈ બીજા ડિવોટી સાથે ઇન્ટરેક્શન કરીએ તો આપણને આપણા દોષ દેખાય, રાઈટ? યુ કેન બી એ ક્રિટિક. અને બહુ જ મહત્વની વાત છે કે જ્યારે આપણે આપણા દોષો સાથે શરણે જઈએ છીએ
એને ત્યારે ચોક્કસ શરણું પ્રાપ્ત થાય છે. ભગવાન પોતે શરણું આપે છે. એવી જ રીતે એ ભગવાનની દયા જે છે એ મેગ્નિફાય અથવા એમ્પ્લિફાય થાય છે એમના ભક્તો દ્વારા. અને આપણે શ્રીલા પ્રભુપાદના શરણે જઈએ, આપણે ગુરુ મહારાજના શરણે જઈએ, આપણે ભગવાનના ભક્તોના શરણે જઈએ, અને ભક્તો ખૂબ દયાળુ હોય છે. એકચ્યુઅલી ગુરુ મહારાજ બહુ સરસ કહે છે, there is a we are hoping against the hope. આપણે નિરાશાની વચ્ચે આશાનું વિચારીએ છીએ. કેમ? એટલા માટે કે આપણે બધા બહુ રેગ્યુલર જપ કરી શકીએ છીએ, એટલા માટે કે આપણે બધા બહુ રેગ્યુલર 4 નિયમોનું પાલન કરી શકીએ છીએ, એટલા માટે કે આપણે ભગવદ્ ગીતા ભાગવતમ વાંચી શકીએ છીએ, સમજી શકીએ છીએ અથવા એના વિશે ચર્ચા કરી શકીએ છીએ? ના. અને એ ક્રાઇટેરિયા કરતા વધારે મહત્વનો ક્રાઇટેરિયા છે ભક્તોની દયાળુતા, ભક્તોની કૃપા. આપણે એની ઉપર ચોક્કસ વિશ્વાસ રાખવો જોઈએ કે કૃષ્ણા, મે બી આઈ એમ નોટ એટ ઓલ એલિજિબલ, હું ક્વોલિફાઈડ નથી, હું એલિજિબલ નથી કે મને તમારા ધામમાં પ્રવેશ મળી શકે, રાઈટ? પણ યોર મર્સી ઇઝ ગ્રેટેસ્ટ, રાઈટ? તમારા ભક્તોની મર્સી એના કરતા પણ સારી છે. ગુરુ મહારાજનું ગઈકાલે એક વાક્ય હતું, બહુ સરસ વાક્ય હતું. ગુરુ મહારાજ કહે છે કે આપણે પ્રાર્થના કરતા રહેવું જોઈએ, વિનંતી કરતા રહેવું જોઈએ. અને સૌથી પહેલા ગુરુ મહારાજ કહે છે કે there will be mercy of devotees, એટલે કે જે ભક્તો છે એમની કૃપા થશે, ભક્તોની કૃપા થશે. પછી કહે છે કે ગુરુ મહારાજની કૃપા થશે, ગુરુ મહારાજ પછી રાધારાણીની કૃપા થશે, રાધારાણીની કૃપા થશે, પછી ગુરુ મહારાજની કૃપા થશે, અને છેવટે એટ લાસ્ટ કૃષ્ણ જે છે, કૃષ્ણ ગુસ્સે થઈને કૃપા કરીને છેવટે એ પણ કૃપા વરસાવશે. એને બહુ સરસ 3 સ્ટેપમાં કીધું છે. ભક્તોની કૃપા, શ્રીમતી રાધારાણીની કૃપા, ગુરુ મહારાજની કૃપા, અને છેવટે કૃષ્ણ કહે છે કે ચાલો હું કોમ્પ્રોમાઇઝ કરી લઈશ. કારણ કે ભક્તો કહે છે, રાધારાણી કહે છે, ગુરુ મહારાજ કહે છે કે ભાઈ આ જીવને તમે લઈ લ્યો, એને તમારા એમાં આવવા દો. તો કે કૃષ્ણ છેવટે જેને કહેવાય ને કે મને ના છૂટકે પણ લઈ લે. તો આખો બિઝનેસ જે છે, કારોબાર જે છે, એ કૃપાનો કારોબાર છે. અને કલીને આ ખબર છે, રાઈટ? કલી એની તો શું છે, ભગવાનના જેને કહેવાય કે મેનેજમેન્ટ અથવા ભગવાનનું જે પ્લાનિંગ છે એમાં એને કે એના પ્રકારે એને પોતાનો રોલ ભજવવા માટે આવ્યો છે. પ્રભુપાદે લખ્યું છે ઉત્પાત મચાવવા માટે, રાઈટ? ટુ ક્રિએટ અ ડિસ્ટર્બન્સ હી હેઝ કમ વિથ ધ ઓર્ડર, હે ને? કે ભાઈ હવે કલયુગ આવ્યો તો આમ થવું જોઈએ, લાઈક ધેટ. સો વેરી ઇમ્પોર્ટન્ટ ઇઝ કે એમને ખબર છે કે શરણું લેવાથી ચોક્કસ ફોર શ્યોર there will be a direction, there will be a way out, there will be a mercy. This is a very important point we have to learn from Kali. કલી પાસેથી આપણે શીખવું જોઈએ શરણાગતિ સ્વીકારવાની. આપણે બધા એકચ્યુઅલી શરણાગતિ સ્વીકારવી એ બહુ મોટી વાત છે. અને એકચ્યુઅલી તો આપણો જે સૂક્ષ્મ અહંકાર હોય, ફોલ્સ ઈગો, મિથ્યા અહંકાર, એ આપણને શરણાગતિ લેતા રોકે છે. આપણે કોઈને કોઈક રીતે સ્વતંત્ર રીતે ભોગવવા માંગીએ છીએ, સ્વતંત્ર રીતે માલિકીપણું કરવા માંગીએ છીએ, સ્વતંત્ર રીતે આપણે કંટ્રોલ કરવા માંગીએ છીએ. આ 3 આપણી મિથ્યા અહંકારની નિશાનીઓ છે. અને એના કારણે આપણે કૃષ્ણને શરણે, ગુરુને શરણે, ભક્તોને શરણે જવાનું બહારથી બોલીએ પણ અંદરથી કરી શકતા નથી, અથવા ફૂલ ફ્લેજ નથી કરી શકતા, હોલ હાર્ટેડલી જેને કહી શકાય, હે ને? એ રીતે આપણે નથી કરી શકતા. પણ જેમ જેમ આપણે સાંભળીએ શ્રીમદ ભાગવતમના આ બધા ડાયલોગ્સ, હે, પરીક્ષિત મહારાજ અને કલી વચ્ચેના ડાયલોગ, then we realize કે what is an importance of surrender. ભાગવતમમાં, ભક્તિ રસામૃત સિંધુમાં બધે જ આપણને આ કોમન પોઈન્ટ મળે છે. રૂપ ગોસ્વામી મહારાજ પણ કહે છે કે શરણાગતિ ઇઝ ધ અલ્ટિમેટ થિંગ. સરેન્ડર થવું એ એકદમ સૌથી ઉચ્ચ અવસ્થા છે. અને જ્યારે આપણે સાંભળીએ, એનું મહત્વ સમજીએ, તો આપણને પણ આપણા મનમાં પણ એવું થાય કે નહીં, મારે સ્વતંત્ર રીતે ભોગવવું નથી, મારે સ્વતંત્ર રીતે કોઈ વસ્તુઓના માલિક નથી બનવું, મારે સ્વતંત્ર રીતે કોઈ કાંઈ કંટ્રોલ નથી કરવું, રાઈટ? ઓ કૃષ્ણ, આઈ વોન્ટ ટુ કમ અંડર યોર જ્યુરિડિક્શન. એનું જ્યુરિડિક્શન એટલે ભગવાનનું ધામ. ધીસ ઇઝ રિયલી એન હિન્ટ કે કેટલું મહત્વનું છે શરણાગતિ. અને પ્રભુપાદ લખે છે, શરણે આવેલા જીવને સર્વ પ્રકારનું રક્ષણ અપાવવું જોઈએ, પછી ભલે ને તે દુશ્મન હોય. એ ધર્મ છે. અને જે પરમેશ્વરને શરણે આવે છે, એક દુશ્મન તરીકે નહીં, પણ એક નિષ્ઠાવાન સેવક તરીકે તેને ભગવાન તરફથી કેવું રક્ષણ અપાય છે
તેની આપણે કલ્પના કરી શકીએ છીએ. પ્રભુપાદે આખો પરપટ શરણાગતિના મહત્વ ઉપર આપ્યો છે. ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું, તમને બધાને ઘણા બધાને ખબર હશે. 1 લાખ કરતા વધારે સૈનિકો પકડાયા હતા, સરેન્ડર કર્યું હતું, રાઈટ, અને એમને છોડી મૂકવામાં આવ્યા. વી નો ધેટ, રાઈટ. તો ઇવન ભૌતિક જગતમાં પણ કંઈક અંશે આ વ્યવહાર ચાલે છે. તો એ વ્યવહાર ક્યાંથી આવે છે? અહીંયા જે કંઈ પણ છે એ રિફ્લેક્શન છે. આધ્યાત્મિક જગતનું અહીંયા પ્રતિબિંબ છે, પરાવર્તન છે. અને પ્રભુપાદ કહે છે કે એની તમે કલ્પના પણ કરવી એક બહુ જ મોટી વાત છે, કે ભગવાનના શરણે એક નિષ્ઠાવાન સેવક તરીકે આપણે જયારે જઈએ ત્યારે ભગવાન આપણને જે રિસેપ્શન આપે એની શરણાગત માટે ભલે બહારથી ગમે તેવો લાગતો હોય, હે ને, સામાન્ય ગૃહસ્થ હોય કે મોટો સંન્યાસી હોય, તે જેટલી માત્રામાં કૃષ્ણને શરણાગત હોય તેટલી માત્રામાં તેને સંત કહી શકાય. સંતની વ્યાખ્યા માટે શરણાગતિ એક ક્રાઇટેરિયા છે, એ એક સ્પેસિફિકેશન છે. કેટલી માત્રામાં શરણાગત થવું. લાઈક શ્રીલા પ્રભુપાદ, હાઉ મચ સરેન્ડર્ડ હી વોઝ. Like His Holiness Jayapataka Swami Maharaj, how much surrender he is to his Guru Maharaj, right? Daily report આપવાનો કે મેં કેટલી બુક ડિસ્ટ્રીબ્યુટ કરી, અને ડેલી every day giving report to Srila Prabhupada. So even Srila Prabhupada છે નહીં તો પણ એમના આપેલા આદેશોનું લિસ્ટ, કેટલા લોકોને કૃષ્ણ કોન્શિયસ બનાવવા, કેટલી બુક્સનું ડિસ્ટ્રીબ્યુટ કરવું દર મહિને, અને જીવે ત્યાં સુધી. This is the life of surrender. અને જેટલી માત્રામાં સરેન્ડર થશે તેટલી માત્રામાં ફાયદો મેળવશે. એકચ્યુઅલી એવું કહે છે કે આપણને ખ્યાલ નથી કે આપણને શું રત્ન મળ્યું છે, અથવા તો આપણે બધા કેટલા ભાગ્યશાળી છીએ કે આપણને કૃષ્ણ કોન્શિયસનેસ મળી છે. તો આપણે કૃષ્ણ કોન્શિયસનેસમાં શરણાગતિ વધુ ને વધુ કેળવવાનો પ્રયત્ન કરીએ તો આપણને એનો વધારે ને વધારે ફાયદો થાય. એકચ્યુઅલી શરણાગતિ લેવા માટે મને ના પાડે કે મારે શું કામ કોઈના શરણે જવું જોઈએ, પણ તમારામાંના પ્રત્યેકને અનુભવ હશે જ. આઈ એમ શ્યોર કે જેટલા આપણે જેને કહેવાય ને કે સ્ટ્રોંગલી સ્ટ્રિક્ટલી કૃષ્ણ કોન્શિયસનેસનું પ્રાણ કરીએ તેટલી માત્રામાં આપણી શરણાગતિ કહેવાય, અને તેટલી માત્રામાં આપણને બેનિફિટ મળે છે, રાઈટ. શરણાગતિમાં પણ અથવા તો કૃષ્ણ કોન્શિયસનેસમાં પણ 3 લેવલ હોય છે. એક જે છે કે એકદમ બેસિક, કે ભાઈ હા તિલક કરીએ છીએ, કંઠી પહેરીએ છીએ, પણ ભાઈ બધું ના પડાય, થોડુંક પાડીએ, ના પાડીએ ચાલે, જપ કરીએ ના કરીએ ચાલે. શોકેસ કૃષ્ણ કોન્શિયસનેસ, એનું પણ આઉટકમ એના જેવું જ હોય, રાઈટ. જેટલી શરણાગતિ લો એટલું જ આઉટકમ આવે. સેકન્ડ મધ્યમ લેવલનું કે ભાઈ કેન ડુ રેગ્યુલર સમ જપાસ, ફોલોઝ સમ પ્રિન્સિપલ્સ, રાઈટ. એને મધ્યમ લેવલનું પણ if somebody becomes fully Krishna conscious, follows the commands of spiritual master 100%, regularly studies Srimad Bhagavatam, Bhagavad Gita, trying to remain in the association of the devotee, trying to take Krishna Prasadam as much as possible, as far as possible. એવું નહીં કે શરીરના ભોગે, પણ as far as possible, if he does that, trying, અને હંમેશા ક્ષમા માંગે કે ભગવાન આ નથી થઈ શકતું મારાથી, કાઇન્ડલી ફોરગીવ મી, બટ ટેલ મી હાઉ કેન આઈ ડુ. અને મારા કર્મો આવા છે તો મારે આ રીતે રહેવું પડે છે, આમ કરવું પડે છે, બટ કૃષ્ણ આઈ રિયલી વોન્ટ ટુ સર્વ યુ બાય હાર્ટ. અને જ્યારે એકદમ એરોગન્ટલી જ્યારે વ્યક્તિ એ ટ્રાય કરે છે ત્યારે એના આઉટકમ પણ એવું જ મળે છે. પ્રભુપાદ કહે છે કે યોર ગોઈંગ બેક ટુ ગોડ હેડ ઇઝ ગેરંટેડ. Guaranteed. Means we don't know what we have got in Krishna consciousness. Right? To come in Krishna consciousness is such a great blessings we do not know. So if we try to surrender fully, પૂરેપૂરી રીતે શરણાગત થવાનો પ્રયત્ન કરીશું, શ્રીલા પ્રભુપાદના આદેશનો, ગુરુ મહારાજના આદેશનો, ભગવદ્ ગીતા ભાગવતમમાં જે કૃષ્ણ કહે છે, એમના ભક્તોના જીવનમાં જે જાણવા મળે છે તે રીતે જીવવાનો, then Prabhupada says you will get full success. And then we can think of becoming surrendered soul. Surrendered soul એટલે પૂર્ણ શરણાગત જીવ. With that we'll close it today. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ की જય. की શ્રીલ પ્રભુપાદ ग्रंथराज श्रीमद् भागवतम की જય. जय.
સદગુરુદેવ હરે Krishna, Hare Krishna, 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 હરે Hare હરે Ram, હરે રામ Hare હરે રામ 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 હરે રામ હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે યસ કૃષ્ણ. યસ. નેહલ પંચાલ માતાજીએ, બેની રાવલ માતાજીએ, કેયુર રાવલ પ્રભુજી અને પ્રાચી રાવલ માતાજીની સુદામા સેવા થયેલી છે. કુલ 4 હરે જણા. હરી બોલ. ધન્યવાદ પ્રભુ. આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે નેહલ પંચાલ માતાજી, બિલ્લી રાવલ માતાજી, કેયુર રાવલ પ્રભુ અને પ્રાચી રાવલ માતાજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને તેઓ પોતાના જીવનને ભગવત ભક્તિમય કરીને ફૂલ્લી કૃષ્ણ કોન્શિયસ બનાવી શકે અને એને સરેન્ડર કરી શકે, શરણાગતિ મેળવી શકે, જેવું પ્રભુપાદ આપણને જણાવે છે તે. એના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 Hare હરે Hare હરે. હરે કૃષ્ણ પ્રભુજીને દંડવત દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. દંડવત હરે પ્રણામ. કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ.